જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધન નાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગોકુલનાથ કી જય. શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. રંજનબેન લુણાગરિયા સર્વપ્રથમ ઉપસ્થિત થયા છે. જય શ્રી કૃષ્ણ રંજનબેન. રમેશભાઈ ચાંગાણી જય શ્રી કૃષ્ણ. પોસ્ટ શેર કરવા બદલ આભાર. હંસાબેન પટેલ, કોમલબેન, રાહુલભાઈ જય શ્રી કૃષ્ણ. વિનોદભાઈ ગજર જય શ્રી કૃષ્ણ. ભાવનાબેન ગજર જય શ્રી કૃષ્ણ. અરવિંદભાઈ ભંડેરી જય શ્રી કૃષ્ણ. પ્રભુદાસભાઈ સોલંકી જય શ્રી કૃષ્ણ. શ્રી ગર્ગ સંહિતા વિશ્વજીત ખંડ અને અધ્યાય છે 29મો લઈએ છીએ. જાર વડાલિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. અનિલાબેન સોલંકી જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. જાર વડાલિયા પોસ્ટ શેર કરવા બદલ આભાર. શ્રી નારદજી બોલ્યા, મહાબાહુ શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમન કુરુ વર્ષ પર વિજય મેળવીને હિરણ્યમયી નામના વર્ષને જીતવાના માટે ગયા, જ્યાં સ્તોત્ર નામે વિશાળ અને દીપ્તિમાન સીમા પર્વત શોભે છે. ત્યાં કુર્માવતાધારી સાક્ષાત ભગવાન શ્રી હરિ વિરાજે છે અને અર્યમાં તેમની આરાધનામાં રહે છે. તો હિરણ્યમય વર્ષમાં પુષ્પમાળા નદીના તટ પર ચિત્રવન નામથી પ્રસિદ્ધ એક વિશાળ વન છે, જે ફૂલો અને ફળોના ભારથી લદાયેલા રહે છે. કંદ અને મૂળની તો તે સ્વતઃ નિધિ છે. હે મેથિલેશ્વર, ત્યાં નળ અને નીલના વંશજ વાનર રહે છે. તો આ નળ અને નીલ કોણ? કે જેમણે શ્રી રામ રામ લખી અને આખો સેતુ છે એ બંધાવડાવ્યો હતો એ. તો જેને ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામચંદ્રજીએ સ્થાપિત કર્યા હતા અને સૈન્યનો કોલાહલ સાંભળીને તે યુદ્ધની ઈચ્છાથી બહાર નીકળ્યા અને ભ્રમરો વાકી કરીને ક્રોધથી વશીભૂત થઈને ઉછળતા પ્રદ્યુમનની સેના ઉપર એ તૂટી પડ્યા. આ નળ છે અને નીલ છે એના વંશજ વાનરો બધાય. તો હે નરેશ્વર, તે નખો, દાંતો અને પૂંછડાથી અશ્વો, હાથીઓ અને મનુષ્યોને ઘાયલ કરવા લાગ્યા. રથોને પોતાના પૂંછડાથી બાંધીને તે બળપૂર્વક આકાશમાં ફેંકી દેતા હતા. અને કેટલાક વાનરો છે એ વિજયધ્વજ નાથના વિજય રથને અને અર્જુનના કપિધ્વજ રથને અંગુલમાં બાંધીને આકાશમાં ઉડી ગયા. હવે કપિધ્વજ અર્જુનની ધ્વજા પર સાક્ષાત ભગવાન કપિન્દ્ર હનુમાન નિવાસ કરતા હતા. તો તે અર્જુનના સખા હતા અને તેમણે ક્રુદ્ધ થઈ અને સર્વ દિશાઓમાં પોતાનું પૂંછડું ગુમાવીને આક્રમણકારી વાનરોને બાંધીને પૃથ્વી પર પટકવાનું શરૂ કર્યું. ત્યારે તેમને ઓળખીને બધા શ્રી રામ કિંકર વાનર હર્ષથી ફૂલાઈ ગયા. તો હે રાજન, એ વાનરોએ હાથ જોડીને ધીરે ધીરે બધી બાજુએથી આવીને પવનપુત્રને પ્રણામ કર્યા. કેટલાક તો આલિંગન કરવા લાગ્યા, કેટલાક વેગપૂર્વક ઉછળવા લાગ્યા, તો કેટલાક વાનર તેની પૂંછડી અને પગને ચૂમવા લાગ્યા. મહાવીર અશ્વિની કુમારે તેને હૃદય સરસા ચાપીને તેમના દેહ પર હાથ ફેરવો અને તેમના આશીર્વાદ તેમને આપી અને તેમના કુશળ સમાચાર પૂછ્યા. હે નરેશ્વર, તેમને પ્રણામ કરીને બધા વાનરો ચિત્રવનમાં ચાલ્યા ગયા અને હનુમાનજી અર્જુનની ધ્વજામાં અંતર્ધ્યાન થયા. પછી મીનધ્વજ પ્રદ્યુમન મકર નામના દેશથી થઈ અને વૃષ્ણિ વંશીઓની સાથે વારંવાર દુંદુભી વગાડતા આગળ વધ્યા. તો મકરગીરીની પાસે તેમને દુંદુભીઓનો ધ્વનિ સાંભળીને બધું ભક્ષણ કરનારી કરોડો મધમાખીઓ ઉડીને આવી અને તેણે આખી સેનાને ડંખ મારવાનું શરૂ કર્યું.
તે વખતે હાથી પણ ચિત્કાર કરી ઉઠ્યા. ત્યારે મહાબાહુ શ્રી કૃષ્ણકુમારે વાયવ્યાસ્ત્રનું સંધાન કર્યું. હે રાજન, તે શસ્ત્રથી ઉઠેલા વાયુથી પ્રતાડિત થઈ અને તે બધી મધમાખીઓ છે દસે દિશાઓમાં ઉડી ગઈ અને તે દેશના બધા મનુષ્યોના મુખ મગર જેવા હતા. ત્યાર પછી ડીડિમ્બ દેશમાં તેઓ આવ્યા અને જ્યાં હાથીઓના સમાન મુખવાળા લોકો દેખાયા. તો આ પ્રકારે અનેક દેશોના દર્શન કરતા શ્રી કૃષ્ણકુમાર ત્રિશૃંગ દેશમાં આવ્યા. ત્યાં પણ તેમને શૃંગધારી મનુષ્યો જોયા. વિશૃંગગીરીની પાસે સ્વર્ણ ચર્ચિકા નામની એક નગરી હતી, જેમાં સુવર્ણના મહેલ શોભતા હતા. એ દિવ્ય નગરી રત્ન નિર્મિત પરકોટાથી શોભતી હતી. તો મંગળની નિવાસ ભૂતા એ નગરી ચંદ્રકાંતા નદીના તટ પર વિરાજતી હતી. હે રાજેન્દ્ર, જેમ ઇન્દ્ર અમરાવતીપુરમાં પ્રવેશ કરે છે તે પ્રમાણે પ્રદ્યુમને તે નગરીમાં છે પ્રવેશ કર્યો. જેમ નાગો અને નાગકન્યાઓથી ભોગવતીપુરી છે એ શોભા એની થાય છે, તે પ્રકારે વીજળી સી દીપ્તિવાળા સુવર્ણ સદસ્ય ગૌર વર્ણના સ્ત્રી પુરુષોથી તે સ્વર્ણ ચર્ચિકા નગરી છે એ શોભતી હતી. ત્યાંના બળવાન રાજા મહાવીર દેવશખ નામે પ્રસિદ્ધ હતા. રાજા દેવશખ તો તેમણે મારા મોથી યાદવ સેનાનું બધું વૃત્તાંત છે એ સાંભળીને ભેટની સુવર્ણમય સામગ્રી લઈને મહાભક્તિ ભાવથી પ્રદ્યુમનનું પૂજન કર્યું. મહાબાહુ ભગવાન પ્રદ્યુમન હરિએ તેમને એવું પૂછ્યું કે આપ સર્વ લોકોની શોભા ચંદ્રમા સમાન કેવી છે? તો આવી બધી શોભા આપની કેમ છે તે મને તમે તરત જ કહો. એટલે રાજા દેવશખ એવું બોલ્યા કે હે યમદૂત, હે પ્રભુ, પિતરોના સ્વામી અર્યમાએ કુર્મ રૂપધારી ભગવાન લક્ષ્મીપતિના બંને ચરણોનું જળથી છે ને પ્રક્ષાલન કર્યું અને તે ચરણોદકથી એક મહાનદી પ્રગટ થઈ, જે શ્વેત પર્વતના શિખરેથી નીચે ઉતરે છે. તો એક વખતની વાત છે, મનુના પુત્ર પ્રેમાધાને તેના ગુરુએ ગાયોના રક્ષણનું કાર્ય સોંપ્યું. તો તેણે રાત્રિના સમયે સિંહની આશંકાથી તલવાર ચલાવી. તો તલવાર ચલાવીને વગર જઈને જ એક કપિલા ગાયનો વધ કરી નાખ્યો. એને એમ હતું કે જાણે કોઈ સિંહ આવ્યો છે, તો બરાબર છે જાણ્યું નહીં, તો બરાબર પીછાણ કર્યા વગર જ છે એ તલવાર ચલાવી અને એમાં એક ગાયનો વધ થઈ ગયો. ત્યારે ગુરુવાર વશિષ્ઠના શાપથી તે શુદ્ર તત્વને પ્રાપ્ત થયા અને તેમનું શરીર છે એ કુષ્ઠ રોગોથી પીડિત થઈ ગયું. ત્યારે તે તીર્થમાં વિચરવા લાગ્યા. તો એ નદીમાં સ્નાન કરીને તે મનુપુત્ર ગલિત કુષ્ઠ રોગોથી મુક્ત થયા અને તેના શરીરની કાંતિ છે એ ચંદ્ર સમાન થઈ ગઈ. તો ચંદ્રમાના સમાન એમની કાંતિ થઈ ગઈ અને ત્યારથી આ હિરણ્યમય વર્ષની અંદર આ નદી ચંદ્રકાંતા નામે પ્રસિદ્ધ થઈ. તો જ્યારથી મનુકુમાર પ્રમેધા ચંદ્રકાંતા નદીમાં આ સ્નાન કર્યું છે, નદદેવીમાં સ્નાન કરી અને ગલિત કુષ્ઠથી રોગથી મુક્ત થયા, ત્યારથી અમે બધા લોકો નિયમપૂર્વક આ નદીમાં સ્નાન કરવા લાગ્યા. તો હે નૃપોત્તમ, આ જ કારણ છે કે આ પૃથ્વી પર આપણે ચંદ્રમાના તુલ્ય રૂપવાળા છે, તો તેમાં કોઈ સંશય નથી. એટલે શ્રી નારદજી બોલ્યા કે હે રાજન, આ સાંભળીને મહાબાહુ પ્રદ્યુમને યાદવોની સાથે આ ચંદ્રકાંતા નદીમાં સ્નાન કરી અને અનેક પ્રકારના દાનો આપ્યા. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજીત ખંડના શ્રી નારદ બહુલાશ્ચ સંવાદમાં હિરણ્યમય વર્ષ પર વિજય નામનો આ 29મો અધ્યાય છે પૂરો થયો. શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. સૂર્યકાંતભાઈ રામાણી, કલાવતીબેન ગોહેલ, સરલાબેન ગોહેલ, સર્વનું સ્વાગત છે. જય હો. હેમાબેન ગુજરાતી, સ્વાગત છે. જય હો.
નકુમ પરિવાર, શામજીભાઈ, પ્રિન્સભાઈ, પમ્મીબેન, બધાનું આપનું સ્વાગત કરું છું. મનીષાબેન વગેરે સ્વાગત છે. પોસ્ટ શેર કરવા બદલ આભાર. મનીષાબેન માકડિયા, આપનું પણ સ્વાગત છે. જય હો. હા, હર્ષદભાઈ રામોલિયા, આપનું પણ સ્વાગત કરું છું. અમરીશભાઈ છત્રાળા, સ્વાગત છે. શિલ્પાબેન લુણાગરિયા, જગદીશભાઈ લુણાગરિયા, સ્વાગત છે. રમેશભાઈ ચાંગાની, જય હો. બિપિનભાઈ ડોબરિયા, આપનું પણ સ્વાગત કરું છું. ગોપાલભાઈ વઘાસિયા, સ્વાગત છે. હેમાબેન ગુજરાતી, આપનું પણ સ્વાગત છે. હંસાબેન પટેલ, આપનું સ્વાગત કરું છું. રક્ષાબેન સોનાગરા, સ્વાગત છે. કેવી પટેલ, આપનું પણ સ્વાગત છે. કાંતાબેન કોઠડિયા, આપનું સ્વાગત છે. માધુરીબેન મિસ્ત્રી, જય હો, સ્વાગત છે. દલસુખભાઈ જોશી, આપનું પણ સ્વાગત છે. અને રાજકુમારીજી, આપનું પણ સ્વાગત કરું છું. ખૂબ સરસ ફરી પાછા ઉપસ્થિત છો આપ. જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, સ્વાગત છે. મનસુખભાઈ ગજેરા, સ્વાગત છે. અપુભાઈ પટેલ, આપનું પણ સ્વાગત કરું છું. કુંદનબેન પરમાર, સ્વાગત છે. આભાર હેમાબેન, ખૂબ સરસ સત્સંગ કરી રહ્યા છે. જય હો વિનોદભાઈ. નીતાબેન પટેલ, સ્વાગત છે આપનું પણ. જ્યોત્સનાબેન ચૌહાણ, સ્વાગત કરું છું આપનું. અધ્યાય 30મો લઈએ છીએ વૈષ્ણવો. શ્રી નારદજી બોલ્યા છે, બહુલાશ્ચ રાજાને કહી રહ્યા છે કે હે રાજન, આ પ્રકારે હિરણ્યમય ખંડ પર વિજય મેળવીને મહાબળવાન પ્રદ્યુમન દેવલોકની જેમ પ્રકાશિત થનારા રમ્યક વર્ષમાં ગયા અને તેના સીમા પર્વત સાક્ષાત ગિરિરાજ નીલ છે. તેના ઉત્તરવર્તી કાળા દેશમાં ભયંકર નાદથી પૂર્ણ ભીમનાદિની નામે એક નગરી છે. તો ભીમનાદિની નામે નગરી, ત્યાં કાળનેમીનો પુત્ર કલંક નામે રાક્ષસ રહેતો હતો. તો કોનો પુત્ર છે? આ કાળનેમીનો પુત્ર છે અને એનું નામ છે કલંક. આ કલંક નામનો રાક્ષસ છે એ અહીંયા રહેતો હતો, જે ત્રેતા યુગમાં શ્રી રામચંદ્રજીથી ડરી ગયો હતો અને ડરીને યુદ્ધ ભૂમિમાંથી નાસી ગયો હતો. તો તે લંકાપુરીથી અહીં આવી અને રાક્ષસોની સાથે નિવાસ કરતો હતો. તેમણે 10,000 રાક્ષસોની સાથે યાદવો સાથે યુદ્ધ કરવાનો નિશ્ચય કર્યો. તો આ કલંક નામનો જે રાક્ષસ છે ને, એ હવે યાદવો સાથે યુદ્ધ કરવાનું વિચારે છે. તો કાળા રંગનો એ રાક્ષસ રાજ ગધેડા પર આરૂઢ થઈને યાદવ સેના સામે આવ્યો. યાદવો અને રાક્ષસો વચ્ચે તો ઘોર યુદ્ધ થયું. પ્રમોઘ, ગાત્રવાન, સિંહ, બળ, પ્રબળ, ઉર્ધ્વગ, સહ, ઓજ, મહાશક્તિ તથા અપરાજિત લક્ષ્મણાના ગર્ભથી ઉત્પન્ન થયેલા શ્રી કૃષ્ણના એ 10 કલ્યાણ સ્વરૂપ પુત્ર તીક્ષ્ણ અને ચમકતા બાણોની વર્ષા કરતા સૌથી આગળ આવી ગયા. જેમ વાયુના વેગથી વાદળા છે છિન્ન ભિન્ન થાય છે, તે પ્રકારે તેમણે બાળ સમૂહો દ્વારા રાક્ષસ સેનાને તો વેર વિખેર કરી નાખી અને તેના બાળોથી વૈષ્ણવો છિન્ન ભિન્ન થઈ જતા એ રણ દુર્ગમ રાક્ષસ મદમત થઈ અને યાદવ સેના સાપ પર ત્રિશૂળો અને મદગરોની વર્ષા કરવા લાગ્યો. તો તે વખતે રાક્ષસ રાજ કલંક હાથીઓ તથા રથીઓ છે એને ચલાવતા આગળ વધ્યા. તો તે અશ્વો અને અસ્ત્ર શાસ્ત્રો સહિત મનુષ્યોને તત્કાળ મોંમાં નાખતો હતો. તો ગમે એ શસ્ત્ર ધારણ કર્યું હોય એને ઉઠાવી એ માણસ સહિત છે એ શસ્ત્રને પોતાને ગળી જતો હતો, પોતાનામાં લઈ લેતો હતો. તો રત્નજડિત ઝૂલો તથા ઘંટનાદોથી યુક્ત હાથીઓને પગો તરફથી ઉઠાવીને બળપૂર્વક આકાશમાં ફેંકતો હતો. એવો એ બળવાન હતો કે હાથીઓને છે ઉપાડીને ફેંકી દેતો હતો. ત્યારે શ્રી હરિના પુત્ર પ્રમોશે કપિન્દ્રાસ્ત્રનું છે એ સંધાન કર્યું અને તે બાળથી સાક્ષાત વાયુપુત્ર બળવાન હનુમાનજી પ્રગટ થયા. તો જેમ વાયુરૂપ
હનુમાન છે વાયુપુત્ર છે તેઓ પ્રગટ થયા કે તરત જ જેમ હવા છે એ રૂને ઉડાડી દે તે પ્રકારે એ રાક્ષસોને આકાશમાં 100 યોજન દૂર છે એ ફેંકી દીધો. ત્યારે હનુમાનજીએ ઓળખીને રાક્ષસ રાજ કલંકને ગર્જના કરીને લાખ ભારની બનેલી ભારે ગદા તેના પર ફેંકી. હનુમાનજી વેગથી ઉછળ્યા અને તે ગદા ભૂમિ પર પડી ગઈ. ઉછળતા વાનર રાજે વારંવાર ભ્રમરો વાકી કરીને કલંકને એક મુક્કો માર્યો અને તેનો કિરીટ લઈ લીધો છે. ત્યારે કલંકે પણ તે વખતે તેને મારવાના માટે પોતાનું ત્રિશૂળ છે હાથમાં લીધું, પરંતુ તે કપિન્દ્ર હનુમાન વેગથી ઉછળીને તેની પીઠ પર કૂદી પડ્યા અને 2 હાથોથી પકડીને તેને ભૂમિ પર પાડી દીધો. પછી વૈદુર્ય પર્વતને લઈ જઈને તેના પર નાખી દીધો તો પર્વતના પડવાથી તેની કચુંબર થઈ ગઈ. તેના બધા અંગો છે એના ચૂરે ચૂરા થઈ ગયા અને તે મૃત્યુનો કોળિયો થઈ ગયો. તે વખતે શંખ ધ્વનિની સાથે જય જયકાર થવા લાગ્યો અને સાક્ષાત ભગવાન હનુમાન ત્યાં અંતર્ધ્યાન થઈ ગયા અને દેવતાઓએ પ્રદ્યુમન પર પુષ્પવૃષ્ટિ કરી. પછી પોતાની સેનાથી ઘેરાયેલા મહાબાહુ પ્રદ્યુમન મનુની સુવર્ણમયી મનોહરીની નગરીમાં તેઓ ગયા અને ત્યાં નૈશ્રેયસ નામનું એક વન હતું જે કલ્પ વૃક્ષો તથા કલ્પલતાઓથી ઘેરાયેલું હતું. હરિચંદન, મંદાર, પારિજાત તે વનની શોભા વધારે છે અને સંતાન વૃક્ષના પુષ્પોની સુગંધથી મિશ્રિત વાયુ તે વનમાં સુવાસ ફેલાવી રહી હતી. કેતકી, ચંપકલતા અને કુટજ પુષ્પોથી પરિસેવિત તે વન માધવી લતાઓના પુષ્પફળ સમન્વિત સમૂહથી વ્યાપ્ત હતા. કલરવ કરતા પક્ષીઓના વૃંદથી એ વન છે એ વૈકુંઠ લોક જેવું દેખાતું હતું અને ત્યાં ચારુધી નામે પ્રસિદ્ધ એક પર્વત હતો જેની લંબાઈ છે એ 500 યોજનની હતી. હે રાજન, તે પર્વતના નીચલા ભાગનો વિસ્તાર 100 યોજનનો હતો. નર કોકિલ, કોકિલાઓ, મોર, સારસ, પોપટ, ચકલા, ચકોર, હંસ અને દ્યાયુ, પપીહા નામના પક્ષીઓ છે એ પણ ત્યાં કલરવ કરતા હતા. બધી ઋતુઓના ફૂલોની શોભાથી સંપન્ન તે વન છે નંદન વનને તિરસ્કૃત કરતા હતા. હે મિથિલેશ્વર, ત્યાં મૃગોના બચ્ચા સિંહોની સાથે ખેલતા હતા. નોળિયા છે સાપોની સાથે વેર વગરના થઈને રહેતા હતા. ત્યાં ભ્રમરોના ગુંજારથી યુક્ત 10,000 સરોવર હતા જેમાં દીપ્તિમાન શતદળ અને સહસ્ત્રદળ કમળ શોભતા હતા. આમ તેમ સર્વત્ર વર્તમાન તે સુંદર વન મૂર્તિમાન સાનંદ સમાન દેખાતા હતા. સર્વજ્ઞ વિદ્વાન પ્રદ્યુમને તે વનની શોભા જોઈ અને નીકળેલા નાગરિકોને આ અભિષ્ટ પ્રશ્ન પૂછ્યો. શું પૂછ્યો પ્રશ્ન? કે હે નરેશ્વર, વૈવસ્વત મનુ જે આ સમયે રમણીય માનવ પર્વત પર મત્સ્યાવતારધારી ભગવાન નારાયણ હરિની આરાધનામાં રહેલા છે અને અહીં સદા નિવાસ કરનાર મત્સ્ય ભગવાનની વંદનાપૂર્વક ભારે તપસ્યા કરે છે, તેની આ રમણીય નગરી છે અને તેનું આ નૈશ્રેય વન. તો અહીંની ભૂમિ અને આ પર્વત બંને વૈકુંઠ લોકમાંથી લાવવામાં આવેલા છે. તો આપ સર્વ રાજા જે આ પૃથ્વી પર વિરાજમાન છો તે વૈવસ્વત મનુના વંશજ છે, ચાહે તે સૂર્યવંશના હોય યા પછી ચંદ્રવંશના હોય. તે નારદજી બોલ્યા છે કે હે રાજન, બધા ક્ષત્રિયોના એ વૃદ્ધ પ્રિય પ્રપિતામહ શ્રાદ્ધદેવ મનુનો પરિચય મેળવીને શ્રી કૃષ્ણકુમાર પ્રદ્યુમન ઘણું બધું આશ્ચર્ય પામ્યા. લોકોની વાતો સાંભળીને તત્કાળ ભાઈઓથી તથા બીજા યાદવોથી ઘેરાયેલા એવા પ્રદ્યુમને માનવગીરી પર ચડી અને ભગવાન શ્રાદ્ધદેવના દર્શન કર્યા અને તે 100 સૂર્યના સમાન તેજસ્વી જણાતા હતા અને પોતાની કાંતિથી 10 દિશાઓને પ્રકાશિત કરતા હતા. એ મહાયોગમય રાજેન્દ્ર શાંત રૂપ હતા. હે મહારાજ, એ વેદવ્યાસ અને શુક આદિથી તથા વશિષ્ઠ અને બૃહસ્પતિ
આદિથી પરસ્પર શ્રી હરિનો યશ સાંભળતા હતા. યાદવોની સાથે પ્રદ્યુમને હાથ જોડીને તેને પ્રણામ કર્યા અને તે તેમની સમક્ષ ઉભા રહ્યા. શ્રી હરિના પ્રભાવને જાણનાર મનુએ ઉઠીને તેમને આસન આપ્યું અને ગદગદ વાણીમાં તેઓ એ પ્રકારે બોલ્યા. તો મનુ શું બોલ્યા? વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમન અને અનિરુદ્ધ, આમાં 4 રૂપે પ્રગટ આપ ભક્તજન પ્રતિપાલક પ્રભુને નમસ્કાર હો. આપ જ અનાદિ આત્મા અને અંતર્યામી પુરુષ છો. આપ પ્રકૃતિથી પર હોવાના કારણે સત્વવાદી ત્રિગુણોથી અતીત છો. પ્રકૃતિને પોતાની શક્તિથી વશમાં કરતા ગુણો દ્વારા શ્રેષ્ઠ વિશ્વની સૃષ્ટિ, પાલન અને સંહાર કરે છે. તેથી અજ્ઞાન કલ્પિત આ પ્રપંચને બધી તરફથી છોડીને આ આખા જગતને મનનો સંકલ્પ માત્ર જાણીને માયાથી પર જે નિર્ગુણ આદિ પુરુષ, સર્વજ્ઞ, સૌના આદિ કારણ, અંતર્યામી અને સનાતન પરમાત્મા છો, તેવા આપનો હું આશ્રય લઉં છું, જે આ વિશ્વના સૂઈ જતા પણ જાગે છે, જેને જગતના લોકો જાણતા નથી, જે સતથી પર, સર્વદ્રષ્ટા અને આદિ પુરુષ છે, જેને અજ્ઞાનની જન જોઈ શકતા નથી, જે હંમેશા સ્વચ્છ શુદ્ધ બુદ્ધ સ્વરૂપ છે, તેવા આપ પરમાત્માનું હું ભજન કરું છું. જેમ આકાશ ઘટથી, અગ્નિ કાષ્ઠથી તથા વાયુ પોતાના પર છાયેલી ધૂળકણોથી લિપ્ત થતા નથી, તે પ્રકારે આપ બધા ગુણોથી નિર્લેપ છો. તો જેમ સ્ફટિકમણી બીજા રંગોના સંપર્કથી તે રંગના દેખાય છે, છતાં પણ સ્વરૂપ છે, પોતાનું જે રૂપ હોય એ સ્વરૂપતઃ પરમ ઉજ્જવળ છે, તે પ્રકારે આપ પણ પરમ વિશુદ્ધ છો. વ્યંજના, લક્ષણા અને અભિધ્યા શક્તિથી વાણીના વિભિન્ન માર્ગોથી તથા ઉત્તમ ધ્વનિના વૈયાકરણો દ્વારા પર પરમાર્થ પદના સમ્યક જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તો સાધુ વાચ્યાર્થ અને ઉત્તમ ધ્વનિના દ્વારા પણ જેનો બોધ થતો નથી, તે જ બ્રહ્મ લૌકિક વાક્યો દ્વારા કેવી રીતે જાણી શકાય છે? તો જેને આપણી પર કેટલાક લોકો કર્મ કહે છે, મીમાંસા, તો કેટલાક લોકો છે એ કર્તા કહે છે, એ નૈયાયિક, અને કેટલાક લોકો છે એ કાળ, કોઈ પરમયોગ અને કોઈ વિચાર કહે છે. તેને જ વેદાંત વેતા જ્ઞાની પુરુષ બ્રહ્મ કહે છે. તો જેને આ લોકમાં કાળ જ ગુણ, જ્ઞાનેન્દ્રિયો, ચિત્ત, મન અને બુદ્ધિ પણ સ્પર્શ કરી શકતી નથી, જ્યાં અંધકાર અને મહત્તત્વની પણ પહોંચ થતી નથી, તથા વેદ પણ જેનું વર્ણન કરી શકતા નથી, તે પરબ્રહ્મ છે. તો જેમ ચિનગારીઓ અગ્નિમાં પ્રવેશ કરે છે, તે પ્રમાણે બધા તત્વો એ પરમાત્મામાં જ વિલીન થાય છે. એટલે કે વૈષ્ણવ જેને આપણે મોક્ષ કહીએ છીએ. તો જેને સંત લોક હિરણ્ય ગર્ભ, પછી પરમાત્મા તત્વ છે એ વાસુદેવ કહે છે. તો એવા બ્રહ્મ સ્વરૂપ આપ જ પુરુષોત્તમ છો, એ જાણીને હું સદાય છે અસંગ ભાવે વિચરણ કરું છું. અસંગ ભાવે વિચરણ કરે છે. એટલે નારદજી કહે છે કે હે રાજન, મનુના આ વચન સાંભળી અને તે સમયે ભગવાન પ્રદ્યુમન હરિ મંદ મંદ હસતા ગંભીર વાણી દ્વારા મોહિત કરતા તેઓ બોલ્યા કે મહારાજ, આપ અમે ક્ષત્રિયોના આદિ રાજા, પિતામહ, વૃદ્ધ, શ્લાઘનીય તથા ધર્મ ધુરંધર છો. હે રાજન, અમે લોકો આપના દ્વારા રક્ષણીય તથા તો સર્વજ્ઞ પાલનીય પ્રજા છીએ. તો આપ જો દિવ્ય તપ કરો છો, તેનાથી જગતને સુખ મળે છે. તો આપના જેવા સાધુ પુરુષ મહાત્મા શ્રી હરિના સ્વરૂપ છો,
તેથી તે જ સદા શોધવાને યોગ્ય છે. સાધુ પુરુષ જ છે એ મનુષ્યોના અંતઃકરણમાં છવાયેલા મહા અંધકારનું હરણ કરે છે. અને સૂર્ય દેવતા છે ને એ હરણ ન કરી શકે, કે જેના હૃદયની અંદર અંતઃકરણમાં અંધકાર છવાયેલો હોય તો એ તો દૂર છે, આવા સાધુ પુરુષો જ કરી શકે દૂર. તો શ્રી નારદજી બોલ્યા કે હે રાજન, આમ કહી અને મનુને પ્રણામ કરીને તેમની સંપત્તિ લઈને પરિક્રમા કરીને ભગવાન શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમન સ્વયં નીચેની ભૂમિ પર ઉતરી ગયા. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજિત ખંડના શ્રી નારદ બહુલાશ્ચ સંવાદમાં માનવ દેશ પર વિજય નામનો આ 30મો અધ્યાય પૂરો થયો. શ્રી કૃષ્ણ કન્હૈયા લાલ કી જય. કાનજીભાઈ વિરડિયા, સ્વાગત કરું છું આપનું. જય હો કાંતાબેન, હેમાબેન જય હો, નીતાબેન જય હો, ગોપાલભાઈ ઘુમલિયા, કાંતાબેન ઘુમલિયા સ્વાગત છે. બાબુભાઈ ગોટી આપનું પણ સ્વાગત કરું છું. સવિતાબેન ગોદાણી સ્વાગત છે. જે.આર. વડાલિયા જય હો. હંસાબેન પટેલ આપનું સ્વાગત છે. જય હો. ગિરધરભાઈ પટેલ જય હો. પોસ્ટ શેર કરવા બદલ આભાર, સ્વાગત છે આપનું. રમેશભાઈ ચાંગાની જય હો. રંજનબેન જય હો. સુભાષભાઈ ભાયાણી સ્વાગત છે. ગડિયા રસિકભાઈ જય હો. જુલીબેન સખરેલિયા આપનું પણ સ્વાગત છે. હા, લલિતાબેન અકબરી આપનું સ્વાગત છે. અને આજે ક્યાં છો આપ? મધુવનના બેઠકજી કયા છે? વાહ ભાઈ વાહ. તો દંડવત અવશ્ય બધાના પહોંચાડ્યા હશે લલિતાબેને, આપણા સર્વ વૈષ્ણવોના વૈષ્ણવો. લલિતાબેન અત્યારે મધુવનમાં છે અને ત્યાં છે બેઠકજી બધા છે એ બેઠા છે. ખૂબ જ સરસ લલિતાબેન, અમારા બધાના દંડવત છે મહાપ્રભુજીને પહોંચાડવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ઘનશ્યામભાઈ રાદડિયા સ્વાગત છે. નીતિનભાઈ ધોકિયા આપનું પણ સ્વાગત કરું છું. જ્યોત્સનાબેન ધામેચા આપનું સ્વાગત છે. અર્જનભાઈ કડછા સ્વાગત છે. તો વૈષ્ણવો, કાલે છે લલિતાબેને ખૂબ સુંદર છે મને વિડીયો કોલ કરી અને યમુના મહારાણીની આરતીના પણ છે ખૂબ સુંદર દર્શન કરાવ્યા. જેનો નાનો એવો શોર્ટ છે મેં તમને આજે દર્શન કરાવ્યા છે આરતીના. આનંદ આવ્યો હેમાબેન કહી રહ્યા છે, ખૂબ સરસ. તો આનંદની જય હો. હાજકે શિલ્પાબેન લુડાગરિયા જય હો. વિનોદભાઈ જય હો. જયશ્રીબેન પટેલ સ્વાગત છે. હિરેનભાઈ ગઢાનિયા આપનું પણ સ્વાગત કરું છું. તો વૈષ્ણવો, આજે વધારે એક અધ્યાય લઈએ છીએ અને પછી આપણે વિરમીશું. અધ્યાય 31મો લઈએ છીએ. હે રાજન, આ પ્રમાણે રમ્યક વર્ષ પર વિજય મેળવીને મહાબળવાન શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમન સુમેરુ પર્વતના પૂર્વ ભાગમાં રહેલા કેતુમાલ વર્ષમાં ગયા. હે મિથિલેશ્વર, તે વર્ષના સીમા પર્વત માલ્યવાન છે, જ્યાંથી 4 નામવાળી મહાપાતક નાશીની ગંગા પ્રવાહિત થાય છે. માયાવાન ગિરિની પાસે મન્મથ શાલિની પુરી છે, જે પોતાના રત્નમય પરકોટો અને મહેલોથી દેવતાઓની રાજધાની અમરાવતીની જેમ શોભે છે. હે રાજન, ત્યાંના પુરુષ કામદેવના સમાન કાંતિમાન છે. તેની અંગ કાંતિ શરદ ઋતુના પ્રફુલ્લ નીલકમળના સમાન હોય છે અને વિકસિત કમળદળોની શોભા કરે છે. તો અહીંની નવયૌવના કામિનીઓ પિતાંબર ધારણ કરીને ફૂલહાર પહેરીને મનોહર વેશમાં કંદુક ક્રીડા કર્યા કરે છે. તેના શરીરને સ્પર્શ કરીને પ્રવાહિત થનાર વાયુ મતવાલા ભ્રમરોના ધ્વનિથી નિનાદિત થઈ અને ચારે તરફ 100 યોજન વિસ્તૃત ભૂભાગને સુવાસિત કરે છે. તે નગરીમાં નિવાસ કરનારા બહુશ્રુત મનુષ્યો નગરની બહાર નીકળ્યા અને પ્રદ્યુમનના સાંભળતા શ્રી મુરારીના યશોગાન કરવા લાગ્યા. તો કેતુમાલ વાસી બોલ્યા છે શું? કે જે જગતની પીડા હરી લેનારા સાક્ષાત પ્રધાન પુરુષેશ્વર આદિદેવ શેષનાગની સૈયા પર શયન કરે છે અને જેમણે દેવતાઓની પ્રાર્થના સુણીને ભૂલોકનું રક્ષણ કરવા માટે ભારત વર્ષમાં અવતાર લીધો છે,
એ ભગવાન પુરુષોત્તમને નમસ્કાર હો. તે પ્રગટ થયા બાદ માતા પિતાને બંધન મુક્ત કરીને શિશુ રૂપમાં પિતાને ઘરેથી નંદ ભવન ચાલ્યા ગયા. ત્યાં દયાળુ નંદ પત્ની યશોદાએ ઘણા પ્રેમથી તેનું લાલન પાલન કર્યું. અનંત મંગલમયી શોભાથી સંપન્ન તેમણે પોતાને મારવાના માટે આવેલી પૂતનાના પ્રાણનું હરણ કરી લીધું. તો બાળક રૂપમાં જ સુતા સુતા શ્રી નંદ નંદને ગાડાને ઊંધું વાળી દીધું અને મહાદૈત્ય તૃણાવતને પીઠ પર ચડીને તેને મારી નાખ્યો. માતાને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. ગર્ગાચાર્યના દ્વારા તેમનું નામ સંસ્કરણ થયું અને ગર્ગાચાર્ય તેમની સુંદર સૌભાગ્ય લક્ષ્મીનું વર્ણન કર્યું. વ્રજના લોકોએ તેમને લાડ લડાવ્યા. તેમના દ્વારા માખણ ચોરીની લીલાઓ થઈ. શ્યામ મનોહર રૂપધારી કોમળ બાળક શ્રી કૃષ્ણે દહીંની મટકી ફોડી નાખીને તેમાંથી ખૂબ દહીં ખાધું અને માતાએ જ્યારે નાની દોરડીથી તેને ઓખડીમાં જે બાંધી દીધો ત્યારે તેમણે તે ઓખડી છે તે અટકાવીને બે યમલ વૃક્ષોને તોડી નાખ્યા અને વૃંદાવનમાં વાછરા અને ગ્વાલ બાળકો છે એની સાથે વિચરતા શ્રી હરિએ કપિથ્ય વૃક્ષ દ્વારા વત્સાસુરને મારીને યમુના કિનારે બકાસુરના તીક્ષ્ણ ચંચુકૂટોને પકડી લીધા અને બંને હાથો વડે એ દૈત્યને તડખલાની પેઠે ચીરી નાખ્યા. ગ્વાલ બાળોની સાથે અસંખ્ય વાછરાના સમુદાય ચરાવતા તથા વેણુ વગાડતા મદન મોહન વેશધારી ભગવાને અઘાસુરના મુખમાં પડેલા ગોપો અને ગોપીઓ ગાયોની રક્ષા કરી. અને જ્યારે બ્રહ્માજી ગાયોને વાછરડા ચોરી ગયા ત્યારે તે સ્વયં જ તત્કાળ ગોપ બાળક અને વાછડા બની પોતે જ પ્રભુ છે વાછડા બની ગયા, બાળકો બની ગયા અને પૂર્વવત બધા કાર્યો કરવા લાગ્યા. તેવો જ ભગવાન શ્રી કૃષ્ણ સર્વના શરીરમાં ક્ષેત્રજ્ઞ અને અંતર્યામી આત્મા છે. તેવો જ અનંત પૂર્ણ પ્રધાન અને પુરુષના ઈશ્વર ક્ષર અને અક્ષરથી અતીત પુરુષોત્તમ તથા આદિદેવ છે. તે અજન્મા પ્રભુ ગ્વાલ બાલ અને વાછરોનું રૂપ ધારણ કરીને વ્રજના બીજા બાળકો સાથે વિહાર કરતા અને બ્રહ્માજીને મોહિત કરતા સર્વત્ર વિચરવા લાગ્યા. તેમણે બળવાન ધેનુકાસુરને બળપૂર્વક તાડના વૃક્ષ સાથે અથડાવ્યો અને તાડ ફર લઈ અને ચાલ્યા આવ્યા. પછી યમુનાજીના જળમાં કૂદીને સહસા કાલિય નાગને પકડ્યો અને તેની ફેણો પર નૃત્ય કરીને તેને જળની બહાર કાઢ્યો. પછી તે દાવા નળને પી ગયા અને બલરામજીના સથવારાથી તરત જ સુદર્દ મુષ્ટિકા પ્રહાર કરીને તેમણે પ્રલંબાસુરને મોતને ઘાટ ઉતારી દીધો. તો વનમાં મધુર સ્વરે વેણુ બજાવીને તેમણે વ્રજની વધુઓ છે એટલે કે ગોપીજનો તો વ્રજ વધુઓને ત્યાં બોલાવી લીધી અને તેમને મુખેથી પોતાની ક્રાંતિના છે ગાન સાંભળ્યા. વળી યમુનામાં નગ્ન સ્નાન કરનાર ગોપ કિશોરીઓના દિવ્ય વસ્ત્ર જોયા અને વનમાં બ્રાહ્મણ પત્નીઓએ આપેલા ભાતનું ગ્વાલ બાળો સાથે પેટપૂર ભોજન કર્યું. ઇન્દ્ર પૂજા બંધ કરી ગોવર્ધન પૂજા છે ચાલુ કરતા જ્યારે પર્જન્ય દેવ ઘોર વર્ષા કરવા લાગ્યા ત્યારે કૃપાપૂર્વક તેમણે પશુઓનું રક્ષણ કરવા માટે ગોવર્ધન પર્વતને છત્રની પેઠે ઉચકી લીધો. ઠીક તે પ્રમાણે જેમ સાધારણ બાળક છે એ ગોબરને ઉઠાવી લે તો જેમ ગજરાજ અનાયાસ કમળનું ફૂલ ઉઠાવી લે તે પ્રકારે એક હાથ પર ઉઠાવેલા ભગવાનને જોઈ અને સચીપતિ ઇન્દ્રે તેમની સ્તુતિ કરી. તો વરુણ લોકમાં જઈ અને ત્યાંથી નંદજીને સુરક્ષિત લઈ આવ્યા તથા સ્વજનો પર ભગવાનને અંધકારથી પર પોતાના દિવ્ય પરમધામ એવા ગોલોકના દર્શન કરાવ્યા. શ્રી રાસ મંડળમાં ઉપસ્થિત થઈ અને ભગવાને વ્રજ સુંદરીઓની સાથે રાસ ક્રીડા કરી અને યમુના પુલિન પર ગોપાંગનાઓની સાથે છે વિહાર કર્યો. વ્રજ સુંદરીઓને પોતાના માદક યૌવન પર અહમ કરતી જોઈને તે માનનું હરણ કરવાના માટે ભગવાન તેમાં વચ્ચેથી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે તેમના દર્શનને માટે વ્યાકુળ થયેલી વ્રજાંગનાઓ તેમની કીર્તિના ગાન કરવા લાગી. પછી વિરહ વ્યાકુળ થયેલી તે વ્રજ બાળાઓની વચ્ચે
ફૂલહાર ધારણ કરીને મનોહર રૂપધારી સાક્ષાત મદન મોહન શ્રી હરિ પુનઃ પ્રગટ થયા અને વૃંદાવનમાં શ્યામ સુંદરે સબર રાજની પરમ સુંદરી કિશોરીઓની સાથે રમણ કર્યું. તે વેળા મોટા મોટા દેવતાઓએ તેમની સ્તુતિ કરી. માધવે રાસ રંગસ્થળીમાં કેયુર, કુંડળ અને કિરીટ આદિ આભૂષણોથી મનોહર વેશ ધારણ કરીને રમણ કર્યું. ભગવાને અંબિકા વનમાં નંદરાજને અજગરના મુખમાંથી છોડાવીને તે સર્પને પણ મોક્ષ પ્રદાન કર્યો. શંખચૂડ યક્ષ પાસેથી તેનો મણી લઈ લીધો અને ગોપોએ તેમની સ્તુતિ કરી અને તેમણે વૃષભ રૂપધારી અરિષ્ટાસુરનું એક શિંગડું પકડીને તેને પૃથ્વી પર પટકી નાખ્યો અને એક જ હાથે તેને મારી નાખ્યો. કંસને ઘણો ભય લાગ્યો હતો, તેથી તેણે કેશીને મોકલ્યો. તે વાદળ સમાન કાળો અને પ્રચંડ શક્તિશાળી દાનવ હતો. ભગવાને તેને એકવાર પટકી અને છોડી દીધો, કિંતુ જ્યારે પુનઃ ઘણા વેગથી તેણે આક્રમણ કર્યું ત્યારે શ્રી કૃષ્ણે તેના મોંમાં પોતાનો હાથ નાખ્યો અને યુક્તિથી તેને મારી નાખ્યો. ભગવાન નારદે જેવી સૌભાગ્ય લક્ષ્મીનું અનેક પ્રકારે વર્ણન કર્યું છે, તે પરમાત્મા શ્રી હરિએ વ્યોમાસુરને પ્રાણહીન કરી નાખ્યો. અક્રૂરના દ્વારા એ આદિદેવના મહાન ઐશ્વર્યનું વર્ણન કરવામાં આવ્યું. તે ગોપીજનોના અત્યંત વિરહાતુર ચિત્તને પણ ચોરી લે છે. તેમણે પોતાના હિતકારી શ્રી ફલ્કપુત્ર અક્રૂરને જળથી ભીતર પોતાનું દિવ્ય રૂપ દર્શાવીને પાછું સમેટી લીધું. તેની સાથે તે પરમેશ્વર મથુરાના ઉપવનમાં પહોંચીને અને ગ્વાલ બાળો તથા બલરામજીની સાથે તેમણે મથુરાપુરીના દર્શન કર્યા. સ્વચ્છતાપૂર્વક મધુપુરીમાં વિચરતા શ્રી હરિએ કટુવાદી રજકને મોતને ઘાટ ઉતારી દીધો. પોતાના પ્રેમી દરજીને ઉત્તમ વરદાન આપ્યું. ફૂલોની માળા અર્પિત કરનાર માળી પર પ્રભુએ કૃપા કરી. કુબ્જાને પ્રભુએ સીધી કરીને સુંદરી બનાવી અને કંસની યજ્ઞશાળામાં રાખેલા ધનુષને નમાવતા સહસા તેની તોડી નાખ્યું. એને ખાલી નમાવ્યું ત્યાં જ છે એ ધનુષને તોડી નાખ્યું. રંગશાળામાં દ્વાર પર કુવલિયાપીડ નામનો હાથી, એનો વધ કરી અને બે રાજકીય પહેલવાનો હતા એને રંગભૂમિમાં પછાડીને કંસને પણ જઈને પટક્યો અને તેને અખાડામાં પાડીને પ્રાણ શૂન્ય કરી નાખ્યો. પછી માતા પિતાને કેદમાંથી છોડાવીને મહાન શક્તિશાળી ઉગ્રસેનને મથુરાપુરીના રાજા બનાવ્યા. નંદજીને પ્રસન્ન કરીને ઘણી બધી ભેટ કરી. ગોપોને બોલાવી તે સૌને ધન તૃપ્ત કરીને ઘણું નિવેદન કર્યું અને તેમને વ્રજ પાછા વાળીને તેઓ ગુરુના ઘરે વિદ્યા ભણવા માટે ગયા. ત્યાં અધ્યયન સમાપ્ત કરી અને શ્રી કૃષ્ણના સમુદ્રવાસી પંચજન નામે દાનવનો વધ કરી અને પછી ગુરુના મૃત પુત્રને યમલોકથી લાવીને દક્ષિણાના રૂપમાં તેને અર્પિત કર્યો. ઉદ્ધવજીને મોકલીને પોતાના પ્રેમ સંદેશાથી ગોપીજનોને અનુગ્રહિત કર્યા અને અક્રૂરને હસ્તિનાપુર મોકલીને પાંડવોના સમાચાર જાણ્યા. પછી શ્રી કૃષ્ણે બળવાન જરાસંઘને પરાજિત કરી અને મુચકુંદની દ્રષ્ટિથી પ્રગટ થઈ અગ્નિના દ્વારા કાલય વનને ભસ્મ કરી દીધું. ત્યારબાદ પોતાને રહેવાના માટે શ્રી હરિએ અદ્ભુત નગરી કુશસ્થળીનું નિર્માણ કરાવીને કુંડિનપુરથી ભીષ્મક કન્યા રૂકમણીનું અપહરણ કર્યું. પોતાના પુત્ર દ્વારા શત્રુ સંબરાસુરનો વધ કરાવી અને યુદ્ધમાં વૃક્ષરાજ જાંબવાનને જીતીને તેને પ્રાપ્ત થયેલ મણી રાજા ઉગ્રસેનને આપ્યો. ત્યાર પછી પરમાત્મા શ્રી કૃષ્ણ સત્યભામાના પતિ થયા. તેમણે પોતાના સ્વસુર સત્રાજીતનો વધ કરીને સતધન્વાનું શિર કાપી લીધું અને કેટલાક કાળ બાદ સૂર્યપુત્રી યમુનાની સાથે લગ્ન કર્યા. ત્યાર પછી તેમણે અવંતી રાજકુમારી મિત્રવૃંદાનું હરણ કર્યું અને સ્વયંવર ગૃહમાં 7 વૃષભોનું દમન કરી અને શ્રી કૃષ્ણે કૌશલરાજ નગ્નજીતની પુત્રી સત્યાનું પાણી ગ્રહણ કર્યું. તત્પશ્ચાત કેકઈ રાજ કન્યા ભદ્રાનું હરણ કર્યું અને સંપૂર્ણ મદ્ર દેશના રાજાની પુત્રી લક્ષ્મણાને સ્વયંવરમાં જીતી.
યુદ્ધ ભૂમિમાં શસ્ત્ર સમૂહો દ્વારા સેના સહિત ભૌમાસુરને જીતીને 16,000 સુંદરીઓને પરણી લાવ્યા. સત્યભામાની ઈચ્છાથી તેમણે કેવળ પત્નીની સાથે લઈને સ્વર્ગમાં ઇન્દ્રને પરાજિત કર્યા અને ત્યાંથી પારિજાત વૃક્ષ તથા સુધર્મા સભાને તે ઉઠાવી લાવ્યા. તેમણે ધૂત સભામાં બળરામજી દ્વારા દુષ્ટ રૂકમીને મરાવી નાખ્યો અને બાણાસુરની સહસ્ત્ર ભુજાઓમાંથી બેને છોડી દઈને બાકીના બધાના 100 ટુકડા કર્યા. પરમાત્માએ રાજા ઉગ્રસેનના રાજસુ યજ્ઞની સિદ્ધિને નિમિત્ત સકળ જગતને જીતવાના માટે પોતાના પુત્ર સમ્રાશત્રુ પ્રદ્યુમ્નને મોકલા, જે પૃથ્વી મંડળના બધા રાજાઓને જીતીને અહીં કેતુમાલપતિ પર વિજય મેળવવાના માટે એકલા છે, અહીંયા આવેલા છે અને તેમને અમારા નમસ્કાર હો. શ્રી નારદજી બોલ્યા કે હે રાજન, આ બધું સાંભળીને પ્રસન્ન થઈ અને મહામનસ્વી શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમ્ન હરિએ એ લોકોને કુંડળ, કડા, હીરા, મણી, હાથી અને અશ્વો પુરસ્કારના રૂપમાં બધાને આપ્યા અને તે મંથશાલીની નગરીમાં મહાન પ્રજાપતિ યતિ સંવત્સરે પ્રદ્યુમ્નને નમસ્કાર કરીને ભેટ અર્પણ કરી. તો વૈષ્ણવો, આ લોકોએ તો અત્યાર સુધીમાં જે કંઈ આપણે બધે ગર્ગ સંહિતામાં જે લીલાઓ જોઈ એ બધાનું વર્ણન છે અહીંયા પ્રદ્યુમ્નજીની સામે કરી દીધું. પ્રદ્યુમ્નજી ખૂબ ખુશ થયા, બધાને ખૂબ ભેટ આપી છે. પછી મહાબાહુ પ્રદ્યુમ્ન દિવ્ય કામવનમાં ગયા, જે અન્ય સાધારણ લોકોના માટે અગમ્ય હતા. કેવળ પ્રજાપતિની પુત્રીઓ તેમાં જઈ શકતી હતી, બીજા કોઈ ના જઈ શકે. પ્રજાપતિની પુત્રીઓ હોય ને ઈ વનમાં જઈ શકે. તો તે સુંદર વન સાક્ષાત કામદેવનું ક્રીડા સ્થળ હતું અને કામાસ્ત્રના તેજથી ચારે બાજુથી સુરક્ષિત હતું. ત્યાં નારીઓના ગર્ભ પ્રાણ શૂન્ય થઈને પડી જતા હતા અને વર્ષભર પણ ટકી શકતા નહોતા. હે રાજન, તે સમયે તે ઉત્કૃષ્ટ કામવનમાં કદી ફલૂડોના 5 માળ લઈને પુષ્પધનવા કામદેવ નીકળ્યા અને તેના શ્યામ શરીર પર પિતાંબર શોભતું હતું. તેનું રૂપ અત્યંત મનોહર હતું. તેણે પોતાના ધનુષ્યની પ્રત્યંચાનો ગંભીર અવાજ ફેલાવ્યો અને તેમના બાણનો સ્પર્શ થતા જ યાદવ વીર પોતાના સૈનિકો, અશ્વો, હાથીઓ અને પાયદળોની સાથે સ્વતઃ કામ મોહિત થઈને પડ્યા. તો તેના બાણના વેગનું વર્ણન થઈ શકે તેમ નથી. પછી જગદીશ્વરોના પણ ઈશ્વર શ્રી કૃષ્ણ કુમાર પ્રદ્યુમ્ન તે સમયે કામદેવના સ્વરૂપમાં વિલીન થઈ ગયા. તો એ તો કામદેવના જ અવતાર છે પ્રદ્યુમ્નજી, એમના સ્વરૂપમાં તેઓ વિલીન થઈ ગયા અને સૈનિકો સહિત બધા યાદવો રૂકમણી નંદન પ્રદ્યુમ્નને કામદેવનું પૂર્ણ સ્વરૂપ જાણીને તત્કાળ છે ચકિત થઈ ગયા. બધાને પછી ખબર પડી કે આપણે જેમની સાથે છીએ સાક્ષાત કામદેવ સ્વરૂપ છે એમ. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં વિશ્વજીત ખંડના શ્રી નારદ બહુલાશ્ચ સંવાદમાં મનમંથનેશ્વર વિજય નામનો આ 31મો અધ્યાય છે પૂરો થયો. મનમથ એટલે કામદેવ જ કહેવાય વૈષ્ણવ. લાલજીભાઈ પટેલ, આપનું સ્વાગત છે. પુષ્પાબેન કનેરિયા, આપનું સ્વાગત છે. વિનોદભાઈ જય હો. કાંતાબેન જય હો. ગોપાલભાઈ જય હો. સવિતાબેન ગોધાણી, આપનું જય હો. નીતાબેન જય હો. હેમાબેન જય હો. રામભાઈ પટેલ, આપનું સ્વાગત છે. જય હો વિનોદભાઈ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી કુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગોકુલનાથ કી જય. શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.
જયંતિલાલભાઈ પેશીવાડિયા ઉપસ્થિત છે એવું દેખાય છે, એમનું સ્વાગત કરું છું અને કંચનબેન પટેલ પણ ઉપસ્થિત હોય તો એમને પણ મારા જય શ્રી કૃષ્ણ.